नमस्कार, हूँ विनय सिलू। माँ आशापुरा गुजराती प्राथमिक शाळाना ऑनलाइन एज्युकेशन में आप सर्वे विद्यार्थियों फरी स्वागत करूँ छू। धोरण 7 विषय सामाजिक विज्ञान पाठ 6 भक्ति योग एम आपणे गत वीडियो में गुरु नानक, तुलसीदास, नरसिंह मेहता वगैरह संतो विषे आपणे माहिती मेळवी, एमना जीवन चरित्र एमना विषे माहिती मेळवी थी, जेमा सतोमा शंकराचार्य, आदि शंकराचार्य, रामानुजाचार्य, कबीर वगैरह ग्रंथों एमना विषे माहिती, एमना धर्मपुस्तकों एमा एमने आपेली कविताओं के काव्य के दोहा के जे भी होय एना विषे आपणे माहिती मेळवी, एमना जीवन चरित्र विषे पण आपणे माहिती मेळवेली हती। तो पाठ 6 भक्ति युग धार्मिक समुदायों ने विचारकों में आपणे आगळ भणीए। तो हवे आवे छे मीराबाई। आ नाम थी क्यांक आपणे परिचित तो छीए। राजपूत राजकुमारी मीराबाई मेड़ता राजवीना पुत्री हता। तेना लग्न मेवाड़ना राजपरिवार में थया हता। ते नानपणथी ज कृष्ण भक्त हता। श्रीकृष्ण ने ते गिरधर गोपालना रूप में पूजता हता। मीराबाई एक भक्त कवियत्री हता, जेमणे गुजराती अने हिंदी भाषा में पदों रच्या हता। तेमणे रचेला पद नरसिंह अने कबीरना पदनी जेम लोकप्रिय छे। आवाज एक संत सूरदास पण हता, जेओ वल्लभाचार्यना शिष्य हता। वज्रमां रहीने तेमणे कृष्णना पदों रच्या हता, जेमां नीचे मुजब आपणे जोईए तो अखिल ब्रह्मांडमां एक तू श्रीहरि जुजवे रूम अनंत भासे, देहमां देव तू, तेजमां तत्व तू, शून्यमां शब्द थई वेद वासे। महाराष्ट्रमां भक्ति आंदोलन उत्तर भारतनी बराबर साथे चालतुं हतुं। पढमपुरना विठोबा मंदिर तेनुं मुख्य केन्द्र हतुं। पढमपुरनुं विठोबा मंदिर तेनुं मुख्य केन्द्र हतुं महाराष्ट्रमां। ज्ञानेश्वर महाराष्ट्रमां भक्ति आंदोलनना श्री गणेश कर्या हता। ફક્ત 15 વર્ષની વયે તેમણે ભગવદ્ ગીતા ઉપર ટીકા જ્ઞાનેશ્વરી લખી હતી। જો વિદ્યાર્થી મિત્રો આપણે ઉપર જોઈએ તે મુજબ મુજ અબડાને મોરી મીરાબાઈ, સાંભળો ઘરેણું મોર સાચું રે, મીરાબાઈ કે પ્રભુ ગિરધર નાગર, હરિને ચરણે જાસુ રે મુજ। આ મીરાબાઈની વાત છે। હવે નામદેવ યુવાનીમાં અધર્મ માર્ગે હતા, परंतु साची बात समझाता तेओ धर्मना मार्गे वड़या हता। महाराष्ट्रना महान संत गणाय छे, याद राखजो, महाराष्ट्रना महान संत गणाय छे। एकनाथ पण महाराष्ट्रना महान संत हता। महाराष्ट्रना महान संतो कया, जो आवो प्रश्न पूछाय तो आपणे आ जवाब लखीशुं, ज्ञानेश्वर राव अने एकनाथ। तेओ ऊंच नीच अने नाच जातना भेदभावोनो विरोध करता। तेओ सौने समान मानता हता। तुकाराम महाराष्ट्रना संत कवि हता। तेमना रचेला अभंगो खूब ज जाणीता छे। समर्थ गुरु रामदास शिवाजीना गुरु हता। तेमणे आध्यात्मिक अने सांसारिक जीवन ने जोड़वानो प्रयास कर्यो हतो। लोकोने उपदेश आपवा तेमणे दासबोध नामना ग्रंथनी रचना करी हती। अंडरलाइन करजो कि शिवाजीना गुरु ए कया नामना ग्रंथनी रचना करी हती, कि शिवाजीना गुरु कोण हता, तो गुरु रामदास। કે દાસબોધ નામના ગ્રંથની રચના કોણે હતી કરી હતી, તો કે રામદાસ। હવે આટલું જાણવામાં મધ્યકાલીન સંતોનો સમય બતાવેલો છે વિદ્યાર્થી મિત્રો, એકવાર તમે નજર ફેરવી જજો। હવે આવે છે સૂફી સંતો। મધ્યકાળ ભારતમાં થયેલા ધાર્મિક આંદોલનોમાં સૂફી ચળવળો પણ સમાવેશ થાય છે। આ ધાર્મિક સામાજિક આંદોલનોને હિન્દુ મુસ્લિમ સમન્વયે જન્મ આપ્યો। આમ પણ પ્રાચીનકાળથી જ આ ભારતની વિભિન્ન સંસ્કૃતિઓનું મિલન સ્થળ રહ્યું છે। સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે। તેનો મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે। ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય 4 પરંપરાઓ હતી। એક ચિશ્તી, બીજું સુહરાવદી, ત્રીજું કાદરી, ચોથું નકશબંદી। આ 4 યાદ રાખજો। કદાચ પ્રશ્નમાં પૂછી શકાય કે ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય 4 પરંપરાઓ કઈ હતી, તો તેમાં આ જવાબ આવશે। સૂફી આંદોલનોમાં ચિશ્તી અને સુહાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી।
બગદાદના સિયાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરાની સ્થાપના કરી હતી. અન્ડરલાઇન કરજો, સુહાવર્દી પરંપરાની સ્થાપના કોણે કરી હતી? તો સિયાબુદ્દીન. અજમેરમાં મોઇનુદ્દીન ચિશ્તીએ ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી. આ પણ અન્ડરલાઇન કરજો, જે આજે કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ છે. ખ્વાજા ગરીબે નવાજ જે અજમેરમાં આવેલું છે, તેમના મૃત્યુ બાદ તેઓ એક સૂફી સંત તરીકે બહુ જ ખ્યાતિ પામ્યા હતા. મોઇનુદ્દીન ચિશ્તી સિવાય કુતુબુદ્દીન બખ્તિયાર, બાબા ફકરુદ્દીન ગજ એ શકર, નિઝાબુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બિલ્લાહ અને શેખ અહમદ સરહિંદી મુખ્ય હતા. દક્ષિણ ભારતમાં શેખ સરાબુદ્દીન ગરીબ લોકપ્રિય ચિશ્તી સંત હતા. હવે સાહેબ, આપણે આટલું વિચારીએ કે આપણા દરેક ધર્મ પ્રત્યે સંભાવ એ આદરભાવ શા માટે રાખવો જોઈએ? જો આ એક જીવન ઘડતરને રચતો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, કે આપણે દરેક ધર્મને ન્યાય આપવો જોઈએ. કોઈના વિશે જેમ તેમ, કોઈ ધર્મ વિશે જેમ તેમ બોલવું જોઈએ નહીં. બધા પાસે આપણે હાથ જોડીને માથું નમાવવું જોઈએ, કારણ કે બધા ધર્મો આખરે એક જ રસ્તા ઉપર આવે છે. અલ્લાહ એક જ છે, ઈશ્વર એક જ છે, ભગવાન એક જ છે. આપણા એને પૂજવાના રસ્તાઓ અલગ અલગ છે. કબીર મીરાભાઈ કે નરસિંહ મહેતા, રસ્તાઓ અલગ છે પણ ભગવાન એક જ છે. હવે આવે છે ભક્તિ અને સૂફી આંદોલનોની અસરો. ભક્તિ અને સૂફી આંદોલનના સંતો, આચાર્યો, વિચારકો, ચિશ્તી સંતો વગેરેના ઉપદેશથી સમાજમાં બહારના આડંબરો, ઊંચ નીચના ભેદ, વહેમો, અંધશ્રદ્ધા અને કુરિવાજો ઉપર અસર થઈ. ધર્મનો સાચો અર્થ સામાન્ય માણસ સમજી શકતો ન હતો તે હવે સમજવા લાગ્યો. ઈશ્વર સર્વનો છે અને આપણે તેને મેળવી શકીશું એવી શ્રદ્ધા લોકોમાં પ્રસરાઈ. સાધુ સંતો અને ચિશ્તી સંતોના પ્રયત્નથી ધર્મધર્મ વચ્ચેનો ભેદભાવ ઓછો થયો. કબીર જેવા સંતોના શિષ્યોમાં હિન્દુ મુસ્લિમોનો સમાવેશ થતો હતો. આ આંદોલનની અસર ઊંચ નીચના ભેદભાવ પર પડી હતી. આ સમયે અનેક સંતો નાતજાત ભૂલીને દરેકને પોતાના શિષ્યો બનાવતા. મીરાબાઈ, રૈદાસ, રસખાન વગેરે તેના ઉત્તમ ઉદાહરણો છે. ગ્વાલિયરના સૈયદ મોહમ્મદ છૌસ વિદ્યાચળના એકાંત સ્થળોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યા. મુસ્લિમ રહસ્યવાદી વિચારધારામાં સંખ્યાબંધ હિન્દુ રહસ્યવાદી ક્રિયાઓ અને પ્રાર્થનાઓ ઉમેરાઈ છે. સૂફીઓએ હિન્દુઓનું કેટલીક ધાર્મિક વિધિઓ અપનાવી હતી. ઉદાહરણ રૂપે સૂફીવાદ પંથમાં દાખલ થનાર શિરમુંડન, જનબીન, ભિક્ષાપાત્ર એટલે મુલાકાતીઓને પાણી ધરવું, સંગીતના મુસાયરા યોજવા વગેરે. આમ ભક્તિ અને સૂફી આંદોલન સમાજની કાયાપલટ કરી હિન્દુ અને મુસ્લિમ સમાજને એક કરવાની વાત કરી. દરેક સંતે સંભાવ, સદાચાર અને ભાઈચારાની વાત કરી. આમ પણ ભારત દેશ અનેક સંસ્કૃતિઓ અને ધર્મોમાં આશ્રયસ્થાન રહ્યો છે, જેમાં મધ્યકાલીન સંતોએ પોતાની સરળ ઉપદેશથી પ્રાણ પૂર્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ અહીં પૂરો થાય છે, જેમાં ઘણા બધા સૂફી સંતો, ઘણા બધા ગુરુ નાનક, તુલસીદાસ, નરસિંહ મહેતા, જ્ઞાનેશ્વર રાવ, મીરાબાઈ વગેરે સંતો વિશે આપણે માહિતી મેળવી. અને આ બધા સંતોમાંથી આપણે જીવનમાં ઘણી બધી ઉતારવા જેવી બાબતો પણ હોય છે. ખાલી પુસ્તકનો સ્વાધ્યાય નહીં, પણ એ સ્વાધ્યાયને આપણે આપણા મનમાં ઉતારીએ અને ભગવાન પ્રત્યેની ભક્તિ શ્રદ્ધાને એક અલગ ઊંચાઈએ લઈ જઈએ, એક નીતિ મનમાં સાચી રાખીએ. તો આ સાથે આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. અને સાથે સ્વાધ્યાયના જે પ્રશ્નો છે તે પણ તમારે તમારી પાકી નોટબુકમાં લખવાના છે. આ સાથે આ પાઠ અહીં પૂરો થાય છે. આવતા વિડીયોમાં મળીશું. અસ્તુ.